મારી બા આય મીંડીના અખંડ દેવડાની દેવી મારા બાપ ભાણિયા વિશ્રામની દેવી બિલખાની જગ્યામાં તને ઓળખી ઓળખાય ને બજાય નહીં ક્યાં મને તને જગતમાં કોઈ ઓળખી કે તને દુનિયા નથી ઓળખી શકી હા ભાઈ બિલખાની જગ્યામાં તો મારી માં મીંડીની દેવી મારા બાપ પાણી આવે છે દેવી પણ મારા દેવલા તારી કીધી હું કરી દઉં તારી કીધી પણ છેતરવાનું વધાર નથી હો તું કેમ કરી દઉં પણ મને આમ જો આ જગ્યામાં માંડીને બીજું જદી માંડવા તું ઊભી થા ને તેથી મારી નાચની દેવીને સગમ સોર બની જાવ પણ મારા દેવલા મારા જગતની વાત નથી હો તારી મારી વાત છે મને ગોદરની દેવીને બેટા મને હાડત અને સોગડિયા મારી વસ્તી ઠીક રે અને મારી માં મીંઢડીનો દીવડો છે ને એખણ દીવડો બેટા કોઈ જગાવ્યો નતો અને એખણ દીવડો જગાવ્યો અને અખંડ દીવડાની જોજ બેટા જો સાક્ષી પડવા દઉં ને બિલકુલ જગ્યામાં તેથી મને ગોદરની દેવી મને કોઈ લાગે મને દેવલાને કહી લીજે પણ કાલ દુનિયાના દાંત કઢાડતી ને હો મને કુંડાની મહેમાન ગતિ કરાય અને મારી માં અને કદાચ કોઈ રાવા કોઈ દેતીલા મારી વસ્તીમાં તો થપારનો ઘા કરી જાય અને બિલખાનો સીમાનો સાડવા દઉં ને તેને મને સિંધુડી પણ હું તો તારો બન્યો અને તારો રહેવાનો આ ખોલ્યું મેં દેવલાએ તને હોપી દીધું છે પણ જ્યારે અસલનો વ્યવહાર અસલનો દુઃખ મારી અધૂરી પૂરી કરી દે હજો બિલખાની જગ્યાની માલિપા મને હવા પાણીનો તાવો મને હવા રૂપિયાની ભૂગળી દે અને ઈવડો વ્યવહાર ખાંજો ખમાની ન કરું અને જુગે જુગના મને દેવલા કહર નો દેતી જાવ ને એ દીદી મને સુડીને અને મને વિહળીને કોઈ લાગે બહાર મારી ગુનાહી બાંધનારી મારી વ્યા બદલી મને બાપ કડું જોગીની દેવી મને માફી દીના અખાતીર દલની દેવી પ્રવાદે ઓર તો કરીમાં નહીં તે શેત્રુ તે મારી કીધી કરી છે ને તને નહીં શેત્રુ મારા દેવલા મારી કુંડા રમવા ઉતરે
મારી મામી ઢીલી દેવી મારી દરિયા નાખવાય લોટની દેવી મત દરિયા મારું વેગડું લઈ જઈ મળે મત દરિયા મારું વેગ લઈ જઈ આભાર મારી વસ્તીની હીરની દોરીઓ કપાવા દેતી ને ઓ કદાચ તારી વસ્તી દેહ દેહમાં વહી જાય અનુલા જગનુસા વાણિયા કોને મારી વસ્તીનું માન હાલક ડોલક થવા મળે અનુલ ગોદરની દેવી ને હમણે ભાઈ ભાઈ એમ નામ મળે નહીં એમ નામ રસ્તો ન મળે બહુ દુઃખ પડે બહુ કસોટી પડે આમાં તો વાલા વેરી બની જાય તઈ દેવી મળે છે પણ જો તમે દેવી ના થઈને બેસી જાવ ને જો શોખના ભૂવા ન થવાય શોખનું નો ધોણાય જો શોખના ભૂવા થયા ને અનેક જગ્યામાં આમ દેવી ખાતી જાય આમ દુઃખ બતાવતી જાય શોખના થાય ને દેવીને ગતિ ન મળે દુઃખ બતાવતી જાય પણ જો એનો થઈને વાત માંડી હોય ને વેળવાની જગ્યામાં મારા બાપ નથો નવરાત્રીની દેવી મારા બાપ રતનિયાની દેવી મારી માં વાલીના વાર મારી ગુરુ બાવા એ વેરાગની દેવી સુડ બજના એ અલયા મને દેવી મારા રતનશ્રીની દેવી માનો માનો ઉજળો વ્યવહાર બેટા એ જો હું ઝાંખો પડવા દઉં ને પણ મારી વસ્તી મને ઉજળા વ્યવહાર મને જમાડો અને વેળવાની જગ્યામાં હું નથુડા નવરાત્રીની દેવી જો મારી વસ્તીને પલે પલે ખબર લેવા ન આવું ને તો મને ગઢ પાવાની દેવી જગતમાં મને ખોઈ નાખ્યા બાપ આપણે
રતનિયાની દેવી હમણાં એ સુડાની જગ્યામાં ક્યાંક નબળો ભાગલો પીડ્યો છે અને બેટા જો એ નબળા ભાગલાની માયા મૂકીને વહી જાવ ને એ તેથી મને સુડાની જગ્યામાં મને રતનિયાની દેવીને કોઈ નાખે હો રતનસિંહ બાપાનો પ્રોગ્રામ હતો સાહેબ અને હું વસ્તીએ ભાવ બતાવ્યો મિત્રો કે જ્યાં રતનસિંહ બાપાનું ધડ પડ્યું હતું વારમાં જયારે કપાઈ ગયા ને એને આપે કમળ પૂજા ચડાવી દીધી તેઓ અને જગ્યામાં જયારે કપાઈ ગયા મને નાય અને જ્યાં મસ્તક અને જ્યાં ધડ પડ્યું હતું ત્યાં ફૂલનો ઢગલો થઈ ગયો બેટા આજ કદાચ મને ખોડિયાને ટપોરો મારે જો આવીને ભીનો રહું ને તે મને ખોડિયાને ખોઈ નાખે બા માતાજીનો પૂજાપો કરતા હતા ને મારે વિહળીનો પૂજાપો કરતા ત્યાં રતનસિંહ બાપા નિમિત્તમાં ગયા એટલે સાહેબ મારી નાયતના મુખે બોલ્યો અહીંયા મારી નાયત રોવે છે અને તેથી કીધું બાપ તમે કોણ છો કે ભાઈ જગતની માલમાં મારી વાહ ખોડિયાર છે અને તેથી કીધું જો તમારી વાહ ખોડિયાર હોય તો મારી વાલી દીકરી છે ને રંગા સગાની બેન અમારા વાલીમાં દેહનું ભાન નતું ભાન ન મળે જો તમારી વાહે ખોડિયાર હોય તો મેં એક પારખ્યું માંગી છે કે મારી બેન વાલી 6 મહિનાથી સાહેબ ઓરડામાં પૂરી છે પોતાના દેહનું ભાન નથી પણ કોઈ સમકીવા દી ઉગે અને દાંતણ માંગે અને લુગડા માંગે પહેરવા અને બહાર નીકળીને તમને ખોળો પાથરે ને તો તમારી પાસે ખોડિયાર કઈ બાપ છે મારા દાદા રાઘવની મહાણીનો સાળો નો કરાયો બેટા આજુ દાદા રાઘવની મહાણી સોનાપુર સાપના વાળી કદાચ મારી વસ્તી માથે હેરું માંડે તો ઓલા રાખોલિયાનો વોઇસ લેવા દઉં ને ત્યારે મને મહાણીને ખોઈ લાગે બાપ ભવની
क्या वरना दानी देवी મારા દાદા રાઘવની મહાની બેટા હું તો સોનાપુર સાપરા વાળી છે ઓ મારી વસ્તીનો એક હિસાબ લઈ જાય અને કદાચ એના આંગળી સીધી તો કાનથી વાઢ ન મૂકું ને એ દેજો રાઘવની મહાની બની જાવ મેલતી નહીં મારા બાપા यदि हेरू बनाणु तय मारी मां नाव लिए विंज करी हो કે મને હે હું નબાળ મારો કલેશો નબાળ પણ રાઘવની મહાની તું નબળી બની ગઈ ને પણ બેટા તેરી જો રાખોલિયાના ગાંડા નાશનો વસાવું ને તેરી મને મહાની ને કોઈ સુખ जो ने लेना अमकेले जय दोष शायर कोई दी सलके नहीं ए मेरा मन कोई दी माया मिले नहीं शायर होय ने ई कोई दी नो सलके भला मना ओला खाना खाबोशा सलकी जाए शायर नो सलके शायर तो मारी लुड़कनी देवी केवाय पा आवा 100 महीनाना बाळाने देवीए भो बनाव्यो છે સેદરતી નહીં માયા મેલતી નહીં મારા બાપા એ લુણકેની દેવી મારી માં લુણકીની અગત્યુની आंबानी देवी बहुला पाए હવે આને કુંડાની મહેમાન ગતિ કરાવી પણ જ્યારે બકદરીઓ બાપા પીડાવે ને તે મારી લુણકાની દેવી મારા બાપ આંબાની દેવી બેટા જો આપે આવી નો ભીરવ ને અને આપણે જો ભગરીઓ ભેખો નો ભાગું ને તેમને લુણકાની દેવી મને ખોઈ નાખે બાપ કેવી તારી બોલી છે અક્ષર મારી નાખ્યો સાંભળો સાંભળો
કદાચ છે વેરાવળની જગ્યામાં જમવા ઉતરું પણ કુંડાની મહેમાન ગતિ કરી જ્યારે સાસર નાખવા જવાનો સમય થાય અને બરોબર જ્યાં ચાર શોક આવે અને હારા તંદીનું મળતું સામું આવે અને મને લોડકાની દેવીને ટપોરો મારો અને બેટા જો ઈવડું મળતું બેઠું ન કરું ને તેને મને ખાધે ખોટ લાગે બાપ. એ ઓર તો લેવાનો વધાર નથી, ઓર તો લેવાનો મારે તારાથી વધાર નથી હો. પણ બેટા રાખ્યા ના રજો આવડા મારા 100 મહિનાના બાળાની માયા મૂકી આ તો હારાનો હંગાત કરીને હાલી નીકળું ને તેને મને લુલકાની દીન મને કરીને ખોઈ નાખે બા. આવા છોકરીએ મને નાચનો ટપોરો મારે ને અને મારી નાચનો ટપોરો તો હુનો પડવા દઉં તે મને લોણકાની દેવીને ખોઈ નાખે બાપ. મારી કુંડાની બાજનારી મારી બકરિયા બિહારી બાગનારી મારી માં કતડીને આમળે મારી કુંડાની બાગનારી બાપ એ માથે જા ડુગલા ને બાળકી માથે બાબર ગાને મેલવી સૌ
રમતા તો ઘણી વાર જોઈ છે, પણ આજે તો આવડા બાળા પાસે સાહેબી મેરડીનું રૂપ વિકરાળ રૂપ અને સાહેબી બકરીઓ લોટું ચાલી અને કદાચ નું મેલડી મને કોઈ ટપોરો મારે આ જો રમવા ન આવું ને ત્યારે મને ઉતારી મને મેલડીને ખોઈ લાગે બા ભુવા ઘણા બધા બાકી છે અને સમય થોડો બધો વહી ગયો છે મિત્રો એટલે અમે જો દુનિયામાં કોણ કે છે દીકરીઓ નથી પૂજાતી અમે તો માનવાયના ગામડે ગામડે નેહડે નેહડે ગુણ ગાઈ છે પણ જેને દેવીની બનગી કરીને બાપલા ઈ દીકરીઓ સાહેબ દેવીઓ હારે પૂજા કેવા અમારા વડિયાના કુળમાં માનવાય સાહેબ જીવતા દેવીના મઢમાં હમા ગયા ફોકલો ઢગલો બની ગયા એવા અમારા વડિયાના પરિવાર 500 રૂપિયા આપી માનવાયની જે બોલા મિત્રો ખાલી ના ગયાથી આપણે વધારે મરદયાના ये रागर मरदयाना मरियसना व्यवहारनी दिली मरवा तुड़का रूप लगी रूपला देवी सुमन रूपला देवी મારી વસ્તી મને ઓળખતી હોય અને મારી આમ દોર રાખે અને રાજપુરની જગ્યામાં
તો મારી વસ્તીના ઘડી ઘડીના જો વિઘન નો હેરું ને તો મને હકતડી મને બેસી મને ખોટ લાગી જાય બા એ મનખ્યાના બોલ્યા સામું જોઈ અને મનખ્યાનો ઓરતો લઈ બેટા રૂપલાની દેવી જો હાલત છોકરીયા ઉભી રહું ને તે મને રૂપલાની દેવીને મને કદડીનો ખોટ લાગી જાય મને મારી નાચ તને કોઈ નબળો ટપોરો મારે ને અને મારી નાચ તો ટપોરો તો હુનો પડવા દાવ અને બેટા જો ઘડી ઘડીના વિઘન નો હેરું ને તો મને લુણકાની દેવીને રૂપલાની દેવીને ખોટ લાગે હગરામ પાસા ને પણ ગીગા હગરામ હવે ત્યાં પાસા બાપા થઈ ગયા છે પણ આમ તો ગીગા હગરામ મને ખબર છે મારી માં મેં ગઈ જો કોઈ બી જગ્યામાં જ્યાં જ્યાં દેવીઓ બેઠી છે ને ભાઈ અમુક માણાના વશ નથી રહેવા દીધા જેથી જોબાળિયાએ જેથી લાગ માંડ્યો ઉદાસીનો ટેમ હતો અને મારા વાહની ક્યાં કોના પહોળા બે નાના નાના મારો દાદો ગીગો ના હગરામ મારા દાદો ગીગો ના હગરામ નાનપણમાં બાપ હોય ગયેલો નાના નાના બસડા અને મારી માં મેં ગઈએ નાનપણથી ડાપો ગુજારેલો સાહેબ જ્યારે રાજાવડનાથી નીકળ્યા ને એટલે બીજી પેઢી શિવરાજ ત્યાં ગીગો હગરામ મારી માં મેં ગઈ કે રાજાવડલામાં પાસા બાપા થઈ ગયા સર્વે વાહની ક્યારી જૂની પેઢી રાજાવડલા ત્યાંથી બધા અલગ પડેલા પણ ત્યાં 100 મહિના દેવીએ જનાવરા સાર્યા હતા 100 મહિના દેવી શિવરાજપુરની જગ્યામાં ઉદાસનો ટેમ આવ્યો એટલે ઉદાસને હડકાવવા વાળું કોઈ નતું અને મારી માં મેં ગઈ ગામમાં
પેલા તો દાંતણ નાખતા હતા ને ભાઈ, દાંતણ નાખવા ગયેલા અને બસડા હાટું થઈ અને સાહેબ હવારમાં શિરામણ લઈને હાલ્યા આવ્યા. મારા બાપ જીગલા હગરામના માથામાં ટકા કર્યા, પૂરા પોતિયા પહેરાવ્યા, માથામાં ટકા, માથે હાંક્યા કરેલા, પૂરા પોતિયા પહેરાવેલા અને બજારમાં રોતા રોતા બે ભાઈ હાલ્યા આવે. મારી માં મેં ગઈ જોઈ ગઈ હો. મારા ગીગલા હગરામિયાના આવી હાલત કોણે કરી? બહુ કહાની લાંબી છે સાહેબ. પણ જદી માને બધ ભરીને રોવા માંડ્યા, કાય માં અમારી માથે બોલ્યા રાવા દેતડાઈ હેરું માંડ્યું. એ મારી માં મેં ગઈએ માથાનું ઓઢણું હતું ને કે હાલમાં એની જગ્યા છે અને વીંજ કર્યો. બસ તમારી હકતડી તું હાલી નીકળી ને, મારા ગીગલા હગરામિયાની માયા મૂકીને હાલી નીકળી ને, આનું કોઈ નથી, આ તો એકલ છે. પણ જા દુનિયામાં મારી દેવી ન મળે, જા અગર કઈ મારી વસ્તીનો હિસાબ લેવા નો હાલી નીકળ અને આવી હો ખમા મારી મેં ગાય જાવ છું ખાડા ખબર હાથ લીધા મારી હકતડી ખાડા ખબર હાથ લીધા विकराल बनी गई मनी नाज दीदी शिवराजपुर ने जगह में बड़ोद बिना गाड़ा दौड़ता था वो અને બેટા કદાક્ષણ મારી વસ્તીનો જો ભરી ભરીને હિસાબ નો લઉં ને એ દીદી મને હકરા મને પાસાની દીદી મને ખોટ લાગે. આનું કોઈ નથી, આનું કોઈ નથી. પણ બેટા તારી માં તો કોઈ હેરું માંડે આ તો હેરાનું ઓજાયનું જાવા દઉં ને તેની મને રૂપલા લુણકાની દીદી મને ગીગલા હકરાની દીદી કોઈ લાગે. બેટા વધે ને ગળીમાં પડ્યા હોય અને મને ગીગલાની દેવી મને હાથ પાડે હગરામની દેવીને અને રૂડકા રૂપલાની દેવી બેટા તો હાથમાં લાકડી લઈ 80 વર્ષની ડોહલને બની આ તો પલે પલે ખબર લેવા નો જાવ ને તેમને રૂડકા રૂપલાની દેવીને મારી માં ભવાની દેવી એ મારી માં ખોડિયા મારા દાદા મયુરસિંહની
દેવી મારી બાવા તખતની જોજે હો લાજ તારે રાખવાની છે બાકી જગતમાં કાંઈ છે નહીં પણ બેટા મેં તો આપે બારા બનાવ્યા છે નિકુલભાઈ પણ જો મારી વસ્તી ઠીક રહે અને મારી વસ્તી મારા કયામાં હાલી જાય આ તો પાવો હોનો મૂકી અને બેટા જો હારા તને છોકરીયા વેગળે વહી જાવ ને તે મને હાથનો ખોડીની દેવીને મને પાવાની દેવીને ખોઈ પડશે બાપ મને ઘડી દો ઘડી નામ જગસીની મરા દયાના સાગર મારી હકતડી મારી ફૂલમુઈ મારી માં લખડીના કાળા કળાપની દેવી મારા દાદા જગસીની માયા મેલતી માયા દુનિયામાં મારી વસ્તી બોલો ને આપો નાગવા દેજી મારા દાદા જોગી સિડાઈ આમળે મારા દાદા ભીખલાના વિવાદની દેવી મારા દાદા જક્ષીની દેવી મારી ના ટપો મારે જો આવીનો બીનોનો એટલે મને હક તમને ખોઈ વાગ્યા
જગસીડો વિશ્વાસી હતો અને બેટા મને જગસીડા માથેથી હેરું મંડાણું અને મને હકતને યાદ કરે જો આવીને ભીનો રહું ને એ દીદી મને જગસીડી દીદી ખોટ લાગી આ દેવી છે આની ગતિને કોઈ ઓળખે નહીં જગત કોઈ ઓળખશે નહીં પણ તમારા કાંડા કલમે આવી છે ને પણ દેવીને એટલું કહેજો કે મળે હું તો આવડ્યો છું તારી ગતિને મને ક્યાં ખબર છે પણ કોક દી કફરો સમય આવી જાય ને વહુની વેળા આવે ને અને મારી વસ્તી રોતી રોતી આવે ને અને તેથી હું તને ટપોરો મારું તેની મારી વસ્તીના ઓરતા લઈને ઊભી રહેતી એ મારી બાવા રાગની દેવી રામની મન સ્વામી રામ સર્જંતરની દેવી મારી બાવાની દેવી જે તમારા બાપ રામ પાસે તું આવીને ઉભી રહેતી હતી ને ખમા ખમા મારા રામ આજ મને બાવાની દેવીને મને યાદ કર અને બેટે તો પાટડીના તાર નો માનું ને તેને મને ઘડી બાવાની દેવી મને ખોઈ નાખે બા રામની દેવી ક્યારેક મારી વચતી માતા
કરે કોઈ ઘટતી આવી જાય અને બેટા મને રામની દેવીને ટપોરો માનજો આવીને ભીનો રહું ને ત્યારે મને રામની દેવીને પાવાની દેવીને ખોટ મેલતી ઉભી જાતી નહીં મારી બાવાની દેવી મારી બ્રહ્માણી મારી સિંહોર માથાડા વાળી મારા બાપ કાંગા તીર્થવાસીની દેવી મને બધા આવડા મારા બાલુડા મને હાથ પાડે ને તું આવીનું ભીનો ન એ તેરી મને પાવાની દેવી મને ખોટ એટલે બાપ બગદરિયો વાત બોલે
બાબાજી મનીષ સલના નવનગા માનવાગી જીવી મનીષ સલના કલાલા શીતલની જગ્યામાં મારા બાપા જાદવ દીવી મારી બાબાજી રાની રદનની નામ મોરીના પોકારની દીવી દુનિયામાં બધું મને મારી નાદ પણ એ મારી માં મીંડી જેવી ભગતિયું મને મીંડી જેવી ભગતિયું જગતમાં કોને કહું પણ ઓર તો મને ઈ વાત તો છે કે મારી વસ્તીના હવા હો પડદા થઈ ગયા એમાંથી તે એક છોડવો નો નાખ્યો ને તો તે મને મીંડડીને વાહે સુનેવા નાખી તો મને કે મારી વસ્તી પેલા મને કેમ નો મારી નાખી આ મારી વસ્તી પેલા મને તે કેમ નો મારી વાત મારી મીંડડી કે તું તો મારું હૈયાનું હાડી ગયું છો અને જા જો જાતા જગના પાયે મારું કોટોણિયા ખોલ
જ્યાં સુધી સાદા સ્વરૂપના તેજ રે ત્યાં સુધી બેટા મારી માં મીઠુંનું નામ આવે એનું પ્રગટ નો થાવ ને તેને મને વિહળી મને સિંધુડીને કોઈ નાખજે બાપ. દીવડો જગાવ્યો અકાળ દીવડો જગાવ્યો મનમાં મીંઢી અને ઈ જો અખંડ દીવડાની જોજ જો ઝાડ જોજ તો રાખી પડવા દઉં ને તો મને ભાણિયા વિશ્રામની દેવીને મને જગતમાં ખોટ પડી જાય બાપ. મારી માં મીઠીનું ઓળખો લઈને બેઠી હોય ને તો હવે તને એવા સારવા નહીં મળે. આ વસ્તીનો ખતાબ લાવી અને બેટા જો હાલ તને છોકરીયા ઊભી રહું ને એ તેથી મને વિહોજ મને ખોટ લાગી. મારી દરિયાની દેવી ને હાથ મારી દરિયાની દેવી દરિયાની